ઉનાળામાં ઠંડક માટે જમવામાં શ્રીખંડ અને કેરીના રસ પછી બધાને યાદ આવે ને તો તે છે દહીંમાં બનતા ઠંડા ઠંડા રાયતા. અને જો રોજ અલગ અલગ સ્વાદના રાયતા જમવામાં પીરસીએ ને તો રોજના જમવામાં 4 ચાંદ લાગી જાય. તો આજે ગુણોથી ભરપૂર અને ઉનાળામાં રોજ બનાવી શકાય ને તેવા એકબીજાથી બિલકુલ અલગ સ્વાદના એક નહીં પણ 4 પ્રકારના રાયતા બનાવીએ. પણ તમે આ વિડીયો જોતા જોતા મને એ પણ કહેજો કે તમે બીજું શું શું ઉમેરી અલગ અલગ રાયતા બનાવો છો. બાળકોને કાકડી અને બીટ જેવા સલાડ ખવડાવવાનો બેસ્ટ ઓપ્શન છે આ પહેલું રાયતું. પહેલું રાયતું બનાવવા માટે અડધો કપ ક્રીમી થીક દહીં એક બાઉલમાં ઉમેરી દેવાનું છે. હવે વિસ્કર વડે દહીંને વિસ્ક કરી અને સ્મૂથ બનાવી લેવાનું. અહીં દહીં સ્મૂથ થઈ જાય ને એટલે તેમાં સ્વાદ પ્રમાણે ખીરા કાકડીના નાના સમારેલા ટુકડા ઉમેરશું. સાથે બીટના ટુકડા પણ ઉમેરવાના છે. પસંદ હોય ને તો બીટના ટુકડાને બદલે બીટનું ખમણ પણ ઉમેરી શકાય છે. તેની સાથે 1 ટીસ્પૂન આદુ, લીલા મરચાં ચોપ કરી અને ઉમેરવાના. સાથે 1/4 ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન દળેલી ખાંડ ઉમેરી બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ ગયા બાદ કાકડી બીટનું સ્વાદિષ્ટ રાયતું બની અને તૈયાર થઈ ગયું છે. તો તેને સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી લેવાનું અને પછી ઠંડુ થવા માટે ફ્રીઝમાં રાખી દેવાનું. સ્વાદિષ્ટ બીટ અને કાકડીનું ઠંડુ રાયતું જમવામાં પીરસો ને એટલે બીટ કાકડી પણ ખવાઈ જાય અને રાયતાની પણ મોજ મળે. પણ ઘણા કહેશે રાઈના કુરિયા ઉમેરો તો જ રાયતું કહેવાય. તો ચાલો બીજું રાયતું બનાવવા માટે આપણે અડધો કપ દહીં એક બાઉલમાં ઉમેરી દઈએ. વિસ્કર વડે આ દહીંને પણ વિસ્ક કરી અને સ્મૂથ બનાવી લેવાનું છે. હવે સ્મૂથ થયેલા દહીંમાં એક નાની ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા ઉમેરશું અને તેની સાથે બેસનની નાયલોન સેવ ઉમેરવાની છે. સાથે જ અડધી ટીસ્પૂન ચોપ કરેલા આદુ મરચાં પણ ઉમેરી દઈએ. તેની સાથે અડધી ટીસ્પૂન રાઈના કુરિયા થોડા એવા વાટી અને ઝીણો ભૂકો કરી અને ઉમેરશું જેથી તેનો સ્વાદ છે ને તે બહુ સરસ આવે. સાથે અડધી ટીસ્પૂન ખાંડનો પાવડર અને 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરી મિક્સ કરવાનું છે. આ રાયતામાં ખાંડ ઉમેરવી ઓપ્શનલ છે. ફક્ત મીઠું જ ઉમેરશો ને તો પણ આ રાયતું એકદમ સ્વાદિષ્ટ બનશે. બધું જ મિક્સ થઈ ગયા પછી કોથમીર વડે ગાર્નિશ કર્યા પછી રાઈના કુરિયા સાથે બનેલું ડુંગળી અને સેવના રાયતાને ફ્રીઝમાં રાખી દેવાનું અને જમવા સમયે ઠંડુ પીરસવાનું. પણ જેને ખાસ ફ્રૂટ રાયતા ભાવતા હોય તેના માટે કંઈક અલગ જ અને નવા સ્વાદના 2 અલગ અલગ પ્રકારના ફ્રૂટ રાયતા બનાવવાના છીએ. પહેલું અલગ સ્વાદનું ફ્રૂટ રાયતું બનાવવા માટે અડધો કપ દહીં એક બાઉલમાં ઉમેરી અને વિસ્કર વડે વિસ્ક કરી લઈએ. અહીં દહીં સ્મૂથ થઈ જાય ને એટલે સ્મૂથ થયેલા દહીંમાં સમારેલા પાઇનેપલના નાના ટુકડા ઉમેરવાના છે. તેની સાથે લીલા કોપરાનું મોટું ખમણ આ રીતે ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી બધું મિક્સ કરવાનું છે. પાઇનેપલ રાયતું તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આ રીતે પાઇનેપલ સાથે લીલું કોપરું ઉમેરી અને રાયતું બનાવી જોજો. તે એકદમ અલગ સ્વાદનું સાથે ખૂબ જ વધારે ટેસ્ટી બને છે. બસ બનેલા આ રાયતાને ફ્રીઝમાં રાખી દેવાનું અને જમવા સમયે જોજો અલગ સ્વાદનું આ રાયતું બધાને ચોક્કસ ભાવશે જ. હવે છેલ્લું ફ્રૂટ રાયતું બનાવવા માટે બાઉલમાં અડધો કપ દહીં ઉમેરી વિસ્કર વડે વિસ્ક કરી અને એકદમ સ્મૂથ કરી લેવાનું છે. સ્મૂથ થયેલા દહીંમાં અડધો બાઉલ પાકી કેરીના નાના સમારેલા ટુકડા અને કેળાના ટુકડા અડધો બાઉલ ઉમેરશું. સાથે જ 1 ટીસ્પૂન દળેલી ખાંડ ઉમેરી અને થોડી એવી કિસમિસ ઉમેરવાની છે. હવે બધું ચલાવી અને મિક્સ કરી દેવાનું છે. એકદમ સાદું સરળ આ રાયતું ઘરમાં બધાને ભાવશે જ. અત્યારે કેરીની સિઝન છે એટલે મેં ફક્ત કેરી અને કેળા જ ઉમેર્યા છે, પણ તમે તેની સાથે દ્રાક્ષ, દાડમ, સફરજન, ચીકુ જેવા ફ્રૂટ પણ ઉમેરી શકો છો. તો પણ મિક્સ ફ્રૂટ રાયતું એટલું સરસ બનશે. એકદમ સરળ આ કેરી કેળાનું રાયતું જોવામાં જેટલું સહેલું અને સરળ લાગે છે અને સ્વાદમાં પણ એટલું જ સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, ઉનાળાની આ ગરમીમાં જુદા જુદા રાયતા રોજ બનાવી અને જમવા સમયે પીરસશો ને તો સ્વાદમાં પણ બધાને ભાવશે અને જમવાનો સ્વાદ પણ વધી જશે. તો આજે આપણે અલગ અલગ સ્વાદના 4 પ્રકારના રાયતા બનાવ્યા. તમને કયું રાયતું વધારે પસંદ આવ્યું કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ આ રાયતાની બધી રેસીપી ગમી હોય ને તો આ વિડીયોને લાઇક કરી અને શેર કરજો અને તેની સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુકને લાઇક કરી અને ફોલો કરજો જેથી આવા અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.